हेलो फ્રેન્ડ્સ, આજ હું તમારી સાથે શેર કરીશ ઘરના બધાનો ફેવરેટ હેલ્ધી નાસ્તો ઉપમાની રેસિપી. ઉપમા તો આપણે ઘરે બનાવતા જોઈએ છીએ, પણ આજે આપણે આ ઉપમા અમુક ટિપ્સ અને પરફેક્ટ માપ સાથે બનાવશું, જેનાથી તમારો ઉપમા પહેલી જ વારમાં એકદમ છૂટો અને સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે. તો સૌથી સરળ રીતે અને અમુક ટિપ્સ સાથે ચાલો રેસિપી શરૂ કરીએ. नवी रेसिपी सीखवा माटे नेहा कुकबुक गुजराती चैनल ने सब्सक्राइब करो अने साथे बेल आइकॉन ने जरूर थी दबाओ नवा रेसिपी वीडियो सौथी पहला जोवा माटे. एकदम टेस्टी उपमा बनाता पहला आपणे तेमा वपराता सूजी रवाने रोस्ट करवानो छे, तो तेना माटे पेन मा एक चमच जेटलू घी एड करी दईए. हवे मैं अहींया एक वाटकी जेटलो सूजी रवो लीधेलो छे. तो बजार में जे पैकेट पर आ रीतना सूजी लखेलू हो के जेना दाणा रवाना दाणा करता थोड़ा मोटी साइज ना हो तेने आपणे उपमा बनावा माटे लेवानो छे. तो आ सिवाय बजार में जे पैकेट पर आ रीतना रवा लखेलू हो तेना दाणा सूजीना दाणा करता थोड़ा नानी साइज ना होय छे, तेनाथी पण तमे उपमा बनावी शको छो, पण सूजी रवाथी वधु सारू रिजल्ट आवे छे. अने मीडियम गेसनी फ्लेम पर आपणे सूजीने रोस्ट करी लईए. उपमा बनावती वक्ते आपणे घी के तेलना उपयोग वगर सूजीने ड्राई रोस्ट करता होईए छीए, पण घी साथे सूजीने रोस्ट करवाथी तेनो दरेक दाणो एकदम छूटो रहे छे अने घी साथे रोस्ट थवाने लीधे उपमा एकदम फ्लेवरफुल बने छे. तो उपमा माटे आपणे सूजी रवाने ब्राउन थाय त्यां सुधी नथी शेकवानो, बस तेमांथी शेकाने एकदम सरस सुगंध आवा लागे અને તેનો કલર પહેલા કરતા સેજ બદલાય ત્યાં સુધી જ તેને રોસ્ટ કરવાની છે, કારણ કે ઉપમાનો સાચો સ્વાદ તો રોસ્ટ થયેલી સૂજી ઉપર જ રહેલો છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ 12 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે સૂજી ઘી સાથે રોસ્ટ થવાને લીધે તેનો દરેક દાણો એકદમ છૂટો છે અને તેમાંથી ઘીની એકદમ સરસ ફ્લેવર આવે છે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને રોસ્ટ થયેલી સૂજીને એક પ્લેટમાં કાઢી લઈએ, જેથી તેની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય અને તે ફટાફટ ઠંડી થઈ જાય. હવે ઉપમા બનાવવા માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું ઘી લીધેલું છે. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘી સાથે ઉપમા એકદમ ફ્લેવરફુલ બને છે. હવે તેમાં 1 મોટી ચમચી જેટલા સિંગના દાણા અને મેં અહીંયા 5 થી 6 કાજુને 2 ભાગમાં ડિવાઈડ કરી દીધેલા છે, તેને એડ કરીને ઘીમાં સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો ટ્રેડિશનલ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ઉપમામાં ફક્ત કાજુનો જ ઉપયોગ કરવામાં આવે છે, પણ કાજુ સાથે થોડા સિંગના દાણાનો ઉપયોગ કરવાથી તેનો ક્રંચ ઉપમા ખાતી વખતે એકદમ સરસ આવે છે. તો લગભગ 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા સિંગના દાણા અને કાજુ આ રીતના સેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, મીન્સ તે સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો સિંગના દાણા અને કાજુને આપણે ઉપમા બની ગયા પછી એડ કરશું, જેથી તેનો સેજ ક્રંચી ટેસ્ટ ઉપમા ખાતી વખતે આવે. હવે પેનમાં 1 ચમચી રાયના દાણા, 1 ચમચી અડદની દાળ અને 1 ચમચી જેટલી ચણાની દાળ એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર દાળ સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને રોસ્ટ કરી લઈએ. તો ઉપમા ખાતી વખતે રોસ્ટ થયેલી દાળનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને દાળને રોસ્ટ કરતી વખતે તમને જે આ બબલ્સ દેખાય છે તે દાળમાં રહેલા પ્રોટીનને લીધે છે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી દાળ સેજ ગોલ્ડન બ્રાઉન થઈ અને સારી રીતે રોસ્ટ થઈ ગઈ છે. હવે 1 ચમચી આદુની પેસ્ટ અને મેં અહીંયા 2 લીલા મરચાંના ઝીણા ટુકડા કરી લીધેલા છે. તો ઉપમામાં આપણે તીખાશ લીલા મરચાંથી જ દેવાની છે, એટલે મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને 10 થી 12 લીમડાના પાન એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે સૌતે કરી લઈએ. હવે મેં અહીંયા 1/2 કપ અને 1 મીડિયમ સાઇઝની ડુંગળીના ઝીણા પીસ કરી લીધેલા છે. તેને એડ કરીને ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સૌતે કરી લઈએ. ઉપમા બનાવતી વખતે ડુંગળી ઉપમામાં સેજ મીઠાશ એડ કરે છે અને ડુંગળીને લીધે ઉપમાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણે ડુંગળી સારી રીતે સોતે થઈને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે મેં અહીંયા 3 મોટી ચમચીના લીલા વટાણા લીધેલા છે, તેને એડ કરીને સારી રીતે સોતે કરી લઈએ. તો ઉપમામાં તમે લીલા વટાણા સિવાય ગાજર કે પછી તમને ભાવતા કોઈ પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા વટાણા પણ ઘીમાં સારી રીતે સોતે થઈ ગયા છે. તો હવે આવે છે સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ,
એ છે કે ઉપમામાં રવા સાથે પાણીનું પ્રમાણ. તો આપણે જે વાટકીથી રવો લીધેલો છે તે વાટકીના માપ પ્રમાણે 3 કપ જેટલું પાણી એડ કરી દઈએ. તો છે ને એકદમ સહેલું માપ, જેટલું આપણે રવો લેતા હોય તેનાથી 3 ગણું આપણે પાણી લેવાનું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને મેં અહીંયા 1 ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તો ઉપમામાં સેજ ખાંડ એડ કરવાથી તે બધા સ્ટ્રેસને બેલેન્સ કરે છે અને ઉપમાને એકદમ ફ્લેવરફુલ બનાવે છે. તો હવે રવો એડ કરતા પહેલા આપણે પાણીમાં 1 બોઇલ આવવા દેવાનો છે, એટલે કે તેને સેજ ઉકાળી લેવાનું છે. તો આ પ્રોસેસ એકદમ ફટાફટ થાય એટલે ઢાંકણને 2 મિનિટ માટે ઢાંકી દઈએ. તો પાણીને સેજ ઉકાળવાથી મસાલાની એકદમ સરસ ફ્લેવર આપણા ઉપમામાં એડ થાય છે. તો લગભગ 2 મિનિટ પછી આપણે ઢાંકણને ખોલી લઈએ. તો આપણું પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે ચમચાને સતત હલાવતા જઈને રોસ્ટ થયેલી સૂજીને પાણીમાં થોડી થોડી એડ કરતા જઈએ. આપણે એક સાથે બધી જ સૂજી એડ નથી કરવાની, નહીં તો તેમાં ગાંઠા પડી જશે. તો આપણી બધી જ સૂજી પાણીમાં એડ થઈ ગઈ છે. હવે રોસ્ટ થયેલા સિંગદાણા અને કાજુને એડ કરીને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે રોસ્ટ થયેલી સૂજી ગરમ પાણીમાં એડ કરવાથી સૂજીનો દરેક દાણો એકદમ સારી રીતે ફૂલીને બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધેલું છે. તો હવે ઢાંકણ ઢાંકીને ઉપમાને 5 થી 7 મિનિટ માટે ધીમા ગેસ પર કૂક કરી લઈએ. તો તૈયાર થયેલા ઉપમાને ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર આ રીતના કૂક કરવાથી તેમાં રહેલું બધું જ પાણી એબ્ઝોર્બ થાય છે અને આપણો ઉપમા એકદમ છૂટો છૂટો તૈયાર થાય છે. તો લગભગ 7 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો આપણો ઉપમા એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે. તો હવે તૈયાર થયેલા ઉપમામાં 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તૈયાર થયેલા ઉપમામાં 1 ચમચી જેટલું ઘી એડ કરવાથી ઉપમા ઠંડો થયા પછી ખાવામાં એકદમ સોફ્ટ રહેશે. તો છે ને એકદમ નવી ટ્રીક. તો ઘી આપણા ઉપમામાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલા ઉપમામાં 1 ચમચી જેટલો લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરીને મિક્સ કરી લઈએ. તો તૈયાર થયેલા ઉપમામાં 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાથી ઉપમાનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો પરફેક્ટ માપ સાથે સૌથી સરળ રીતે બનેલા ટેસ્ટી ઉપમાને સર્વ કરી લઈએ. તો ઘરે પહેલી જ વારમાં ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ એકદમ ટેસ્ટી પરફેક્ટ માપ સાથે ઉપમા ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.